हेलो फ्रेंड्स, हाउ आर यू। आपणे શું જોયું પ્રીવિયસ યુનિટમાં? તો યુએન કેમ યુએન ની સ્થાપના કરવા માંગી, પછી યુએન માટે કેટલા કન્ટ્રીઝ છે, યુએન ની સ્થાપના ક્યારે થઈ હતી આફ્ટર સેકન્ડ વર્લ્ડ વોર, પછી એના ઓર્ગન્સ, એના મોટિવ્સ, એના પ્રિન્સિપલ્સ એન્ડ લાસ્ટમાં એની એજન્સીસ, આટલી વસ્તુ આપણે જોઈ। આટલું બધું ભણ્યા પછી આપણને હવે કેટલું યાદ રહ્યું, કેટલું રિમેમ્બર કરી શકીએ આપણે, પણ આપણે ચેક કરવું જોઈએ। આપણે શું કરી નાખી? એક્સરસાઇઝ, એની પહેલા આપણે ડેટ ડેટ નામ એન્ડ રોલ નંબર લખી નાખ્યું। આપણે લાસ્ટમાં યુનેસ્કો વિશે ભણેલા, એ શું કરશે યુનેસ્કો? તો કે સાયન્સ, કલ્ચર એન્ડ આર્ટના જે ફિલ્ડ છે એના માટે એકબીજાને પ્રોત્સાહન આપે છે, પછી વિનિમયની વ્યવસ્થા, એકબીજાની વચ્ચે લેવડ દેવડ થાય એવા લોકોની, એવું એ વર્ક કરે છે। હવે આપણે શું કરશું? એક્સરસાઇઝ ફર્સ્ટ શું છે, કમ્પ્લીટ ધ ફોલોઇંગ સ્ટેટમેન્ટ બાય સિલેક્ટિંગ પ્રોપર વર્ડ્સ નંબર ફ્રોમ ધ બ્રેકેટ્સ। અહીંયા કૌંસમાં, બ્રેકેટમાં કેટલાક નંબર કે વર્ડ્સ આપેલા છે એને સિલેક્ટ કરી અને આપણે આ સ્ટેટમેન્ટને કમ્પ્લીટ કરવાના, શું કરવાનું છે, વાક્યને કમ્પ્લીટ કરવાનું છે, પૂરું કરવાનું છે। ઇન શોર્ટ, ફિલ ઇન ધ બ્લેન્ક જેવું આ છે, એમાં આપણે બ્લેન્કમાં, બ્રેકેટમાં જે વર્ડ્સ કે નંબર્સ આપેલા છે એનો યુઝ કરી અને આપણે આ બ્લેન્કને ફિનિશ કરવાની છે। ઓકે, ફર્સ્ટ શું છે, ટુ સ્ટાર્ટ વિથ ધેર વેર બ્લેન્ક મેમ્બર્સ ઇન ધ યુએન। યુએન ની સ્ટાર્ટિંગ થી ત્યારે કેટલા મેમ્બર હતા? 50, 100 કે 101, કેટલા હતા? 50। સ્ટાર્ટિંગમાં કેટલા મેમ્બર હતા યુએનમાં? 50। યુએન નું એસ્ટાબ્લિશિંગ ક્યારે થયું હતું? કયા વર્લ્ડ વોર પછી? આફ્ટર વર્લ્ડ વોર ટુ। ત્યારે સ્ટાર્ટિંગમાં કેટલા હતા? 50, અને અત્યારે કેટલા છે? 193। પછી શું છે નંબર ટુ, બ્લેન્ક ઇઝ વન ઓફ ધ પરમાનન્ટ મેમ્બર્સ ઓફ ધ યુએન। ઇન્ડિયા, ઇજિપ્ત કે ફ્રાન્સ, યુએન નો સિક્યુરિટી કાઉન્સિલના 5 પરમાનન્ટ મેમ્બર હતા ને, ચાઇના, ફ્રાન્સ, ગ્રેટ બ્રિટન, અમેરિકા એન્ડ રશિયા, તો કયું આવશે આમાં યુએનના પરમાનન્ટ મેમ્બરનું? એક ઇન્ડિયા છે પરમાનન્ટ મેમ્બર, ના ઇજિપ્ત છે, ના તો પરમાનન્ટ મેમ્બર કોણ છે યુએનનું આ ઓપ્શનમાંથી આપણે લઈએ તો ફ્રાન્સ। ફ્રાન્સ શું છે યુએનનું પરમાનન્ટ મેમ્બર, કેટલા પરમાનન્ટ મેમ્બર હોય? ટોટલ 5। પછી શું છે નંબર થ્રી, બ્લેન્ક ઇઝ ધ વન ઓફ ધ ઓફિશિયલ લેંગ્વેજ ઓફ ધ યુએન। યુએન ની ઓફિશિયલ લેંગ્વેજ કેટલી હતી? ટોટલ 6। ઓપ્શન જોઈએ, હિન્દી છે, પોર્ટુગીઝ છે કે અરેબિક? ટોટલ ઓફિશિયલ લેંગ્વેજ કેટલી હતી યુએન ની? 6। ઇંગ્લિશ, રશિયન, ચાઇનીઝ, સ્પેનિશ, અમેરિકન, અરેબિક અને ફ્રેન્ચ, આટલી લેંગ્વેજ હતી ને, તો આમાં શું આન્સર આવશે? અરેબિક। અરેબિક શું છે? એક ઓફિશિયલ લેંગ્વેજ છે યુએન ની। યુએન નું વર્ક અમુક ટાઈમ અરેબિક લેંગ્વેજમાં થતું હોય। હિન્દી કે પોર્ટુગીઝ છે એની ઓફિશિયલ લેંગ્વેજ? ના, એની ઓફિશિયલ લેંગ્વેજ કઈ છે? અરેબિક। પછી છે નંબર ફોર, બ્લેન્ક વોઝ એવોર્ડેડ ધ નોબેલ પીસ પ્રાઇઝ। નોબેલ પીસ પ્રાઇઝ કોને મેળવતું? યુનેસ્કો, યુનિસેફ કે હુને? યુનેસ્કો શેના માટે છે? આપણે ઉપર શું જોયું યુનેસ્કો વિશે? તો કે બધા સાયન્ટિફિક, કલ્ચરલ અને આર્ટ ને એની બધી એક્ટિવિટીઝ માટે છે। યુનિસેફ શેના માટે છે? જે બધા ડેવલપિંગ કન્ટ્રીઝ છે એ લોકો, ત્યાંના જે ચિલ્ડ્રન, 100 જેવા કન્ટ્રીને ત્યાંના ચિલ્ડ્રનને જે હંગરની, હેલ્થની, એજ્યુકેશનની જે પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટે યુનિસેફ વર્ક કરતું હોય છે, અને એના માટે એને કઈ પ્રાઇઝ મળી હતી? નોબેલ પ્રાઇઝ। કોને મળી નોબેલ પ્રાઇઝ? યુનિસેફને। કોને? યુનિસેફને। WHO શું છે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન। સેના માટે વર્ક કરે? ડિસીઝ થી પ્રિવેન્શન અને ક્યોર માટે। કોણ? WHO। પછી છે નંબર ફાઈવ, ધેર આર બ્લેન્ક મેમ્બર્સ ઇન ધ સિક્યુરિટી કાઉન્સિલ। સિક્યુરિટી કાઉન્સિલમાં કેટલા મેમ્બર હોય? ટોટલ મેમ્બર્સ પૂછ્યા છે, પરમાનન્ટ કેટલા ને ટેમ્પરરી પૂછ્યા કેટલા એવું પૂછ્યું નથી, ટોટલ આપણો કહેવાનું છે। ટોટલ કેટલા મેમ્બર છે? 5, 15 કે 65, કેટલા છે ટોટલ? 15। ટોટલ કેટલા? 15। 5 કેવા? પરમાનન્ટ, અને 10 નું શું થાય? ઇલેક્શન। ઇલેક્શન કોણ કરશે? જનરલ એસેમ્બલી। કેટલા યરની ટર્મ હોય એ લોકોની? 2 યર્સ ની। અને 5 કયા કયા? ચાઇના, ફ્રાન્સ, રશિયા, ગ્રેટ બ્રિટન અને યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકા। નંબર 6, ધ હેડક્વાર્ટર્સ ઓફ ધ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ આર એટ ધ હેગ। આ જે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એનું સેન્ટ્રલ, એનું હેડક્વાર્ટર ક્યાં છે? ન્યુયોર્કમાં, લંડનમાં કે હેગમાં? એનું હેડક્વાર્ટર છે હેગમાં, અને હેગ કયા કન્ટ્રીમાં આવ્યું? નેધરલેન્ડમાં। અને ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એમાં ટોટલ કેટલા જજીસ હોય? 15। એની નિમણૂક કોણ કરે? તો કે સિક્યુરિટી કાઉન્સિલ અને જનરલ એસેમ્બલી, અને એમાં ઇન્ડિયાના કોણ હતા? નગેન્દ્રસિંઘ,
एवं कई नाम हतुं, ए क्यारना हता, इंडियाना जज। पछी छे नंबर सेवन, एट प्रेजेंट देर आर ब्लैंक मेंबर्स इन द यूएन, यूएन मां एट प्रेजेंट एटले अत्यारे कितना मेंबर्स छे, 50, 150 के 193, कितना मेंबर्स छे यूएन मां अत्यारे 193, जारे यूएन नी एस्टैब्लिशिंग थयुं आफ्टर सेकंड वर्ल्ड वॉर, सेना माटे थयुं तुं, बधा लोको पीसफुली रहे, ब्रदरहुड नी फीलिंग थी, एना माटे थयेलुं तो, ए वखते कितना मेंबर हता, ओनली 50, अत्यारे कितना छे, लगभग बधा ज इंडिपेन्डेंट कंट्रीज छे जे यूएन ना एक मेंबर छे, अने बधा स्मोल कंट्रीज, टोटल कितना छे 193। हवे शुं छे नंबर टू, क्वेश्चन टू, मेथ सुटेबल, साचुं जे छे एने आपणे जोड़वानुं छे, बराबर। कॉलम ए ध यूएन एजेंसीज, अने कॉलम बी फंक्शन्स। कॉलम ए मां शुं छे, यूएन नी एजेंसीज ना नाम छे, कॉलम बी मां शुं छे, ए शुं वर्क करे छे, एनुं फंक्शन शुं छे, एना विशेनी इन्फोर्मेशन आपी छे। फर्स्ट शुं छे, आईएलओ इंटरनेशनल लेबर ऑर्गेनाइजेशन, ए शुं वर्क करशे, तो के वर्क फॉर इम्प्रूविंग ध लोट, वर्क फॉर इम्प्रूविंग ध लोट ऑफ, फॉर लोट ऑफ द वर्किंग क्लास, जे कामदारो छे एमना वर्क माटे, एमना सारा माटे वर्क करशे, कोण, आईएलओ। बीजू शुं छे, डब्ल्यूएचओ वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन, ई शुं वर्क करशे, वर्क फॉर ध इम्प्रूवमेंट ऑफ, डब्ल्यूएचओ बीजू एमां शुं छे, एनो आंसर डी, बीमां शुं छे, वर्क फॉर ध प्रिवेंशन ऑफ द स्प्रेड ऑफ डिसीज, छे डिसीज जे छे एनु स्प्रेडिंग नो थाय एना ઉપર વર્ક કરવાનું, પ્રિવેન્શન એન્ડ ક્યોર કરવાનું, કોને, ડબલ્યુએચઓ એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન। પછી છે FAO ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, એનો આન્સર ક્યાં છે, ઈ માં, એ શું કરશે, તો કે વર્ક્સ ફોર ધ ઇમ્પ્રુવમેન્ટ ઓફ એગ્રીકલ્ચર પ્રોડ્યુસ, છે એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ બધી થાય છે એનામાં ઇમ્પ્રુવમેન્ટ આવે, એનું ડિસ્ટ્રીબ્યુશન વ્યવસ્થિત રીતે થાય, એનું વર્ક કોણ કરશે, FAO। પછી છે યુનિસ્કો, યુનિસ્કો શું વર્ક કરશે, અરેન્જ એક્સચેન્જીસ ઓફ કલ્ચરલ ટર્મ્સ અમોંગ ધ વેરિયસ નેશન્સ, એકબીજા દેશોની જે કલ્ચરલ એક્ટિવિટી છે, કલ્ચરલ ટર્મ્સ છે, એનું એક્સચેન્જિંગ થાય, એનું વર્ક કોણ કરશે, યુનિસ્કો। એન્ડ હવે લાસ્ટ શું છે, યુનિસેફ, એ શું કરશે, ફંડ ધ સ્કૂલ ઇમરજન્સી પ્લાન્સ, સ્કૂલ્સ છે બધી ડેવલપિંગ કન્ટ્રીઝ છે ત્યાં સ્કૂલને બધું બનાવવા માટે થઈને એ ફંડને એવું આપશે।